હેલો દોસ્તો, તો હવે આપણે આને કટ કરીશું. શું દોસ્તો, તમને એમ લાગતું આપણે આને એનાથી કાપીશું? આપણે આને નહીં દોસ્તો, કાપવાની જરૂર જ નથી દોસ્તો. આને આપણે એને સ્ક્રૂ ડ્રાઈવર વડે ઓપન કરીશું. ઓ હાય દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો હું છું શૈલેષ. તો દોસ્તો આજે આપણે બહુ કંટાળી ગયો છું. તો દોસ્તો પહેલાં હું એક કામનું ટીવી જોઈ લઉં. કાં છે કેમ છે? ઓ એ રહ્યા દોસ્તો. ઓ ટીવી જ નથી દોસ્તો. દોસ્તો આજનો ટોપિક છે કે આપણે શું કરીશું કે વોટ ઇનસાઇડ ધીસ રિમોટ. આ રિમોટની અંદર શું હોય છે તે આજે આપણે જાણીશું. મને પણ ખબર નથી દોસ્તો, તો મને એમ થયું કે ચલો વિડીયો બનાવી લો અને અંદર જોઈએ કે શું છે રિમોટની અંદર. ઓ તો દોસ્તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે એના બધા બટન છે, બધા જે રીતે કંટ્રોલ થતા હોય, પાવર ઓન ઓન ઓફ, શું છે વોલ્યુમ માઇનસ પ્લસ, ટીવી ચેન્જ કરવાનો બધા નંબર છે એના બધા જોઈ શકો છો દોસ્તો. આગળ લઈ લેજો દોસ્તો, જે જોતું હોય લઈ લેજો દોસ્તો, નથી જોતું તો સારું. પસીના બહુ ગરમી છે દોસ્તો, બહુ ગરમી છે. તમારે પણ છે ને દોસ્તો ગરમી? તો દોસ્તો હવે આપણે આ રિમોટને ઓપન કરીશું અને જોઈએ કે એની અંદર શું છે. તો દોસ્તો આ છે સ્ક્રૂ ડ્રાઈવર. સિમ્પલ છે, અહીંથી ખુલ્લી જાય પણ છતાં પણ લઈ લીધું દોસ્તો. આપણે સેલ છે દોસ્તો આના. ઓ દોસ્તો જોઈ શકો છો સેલ છે. હવે દોસ્તો આપણે રિમોટને ખોલીશું. હો ઘડીક વારમાં ખુલ્લી ગયું દોસ્તો. આપણે વાહ, ઓ ગંદુ ગંદુ થઈ ગયું દોસ્તો. આનું રબર છે દોસ્તો. ધીસ ઇઝ અ ખાલી ડિસ્પ્લે. આ દોસ્તો એની કોયલ છે, અહીંયાથી છૂટી પડશે. ઓ જોઈ શકો છો દોસ્તો. સ્પ્રિંગો છે આ બધા. આપણે જે પાવર કંટ્રોલ જે કે ને એ બધા અહીંયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. સ્વિચ બોર્ડ છે, આપણે જ્યાં ઓછી ગાદી જે આપેલી છે કંપનીવાળા, ત્યાંની ઉપર રાખીને કંટ્રોલ થાય છે. ઓ શું કહેવું દોસ્તો. દોસ્તો આની લાઇટ છે નાની, લાઇટ છે નાની જે કંટ્રોલ થાય છે. તો દોસ્તો કેવો લાગ્યો વિડીયો? તો દોસ્તો આને આપણે હતું પેક કરી દઈએ. ઓલ સ્પેર પાર્ટ ઇઝ ક્લિયર. સિમ્પલ મટીરિયલ, પેકિંગ બોક્સ, સેલ. ચલો દોસ્તો હતું એવું કરી નાખીએ. અગર મમ્મી તો ખીજાઈ જશે, અમને કહેશે મારે સિરિયલ જોવાની છે, રિમોટ ક્યાં છે. મૂકી દીધું દોસ્તો. હવે એને આપણે એની ગાડી લગાવી દઈએ આમાં પાછી. ઓ બટન બધા દોસ્તો. ઓ અહીંયાથી દોસ્તો, અહીંયા જતું રે ભૈયા. થઈ ગયો દોસ્તો. સેલ એના પાછા રિપ્લેસ કરી દઈએ. બરાબર દોસ્તો. તો દોસ્તો વિડીયો કેમ લાગ્યો અને હવે હું જોઈશ ટીવી જોવા. તો દોસ્તો તમે મારા વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં બતાવજો કે તમારી પાસે કઈ કંપનીનો રિમોટ છે. તો દોસ્તો આગળ આપણી ચેનલને સક્સેસ કરવાની છે. મિસ્ટર ઇન્ડિયન હેકર ક્રેઝી XYZ એક્સપેરિમેન્ટ કિંગ એક્સપેરિમેન્ટ ટીવીની સાથે આપણે ઉભું રહેવાનું છે. તો પ્લીઝ સપોર્ટ દોસ્તો, પ્લીઝ. બાય દોસ્તો, મળીએ આગલા વિડીયોમાં.